નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, એજ્યુકેશન ટચ નામની આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આજે થેન્ક યુ એડવર્ડ જેનર આ કાર્યક્રમની અંદર હું આપ સૌનું સ્વાગત કરું છું. થેન્ક યુ એડવર્ડ જેનર. ચાલો મિત્રો, આજના આ દિવસે આપણે એડવર્ડ જેનર વિશે થોડું જાણીએ. મિત્રો, એડવર્ડ જેનરનો જન્મ 17 મે 1749માં બર્કલે ઇંગ્લેન્ડ ખાતે થયો હતો. તેઓએ પોતાના અંતિમ શ્વાસ 26 જાન્યુઆરી 1823ના રોજ બર્કલે ઇંગ્લેન્ડ ખાતે જ લીધા હતા. તેમના પિતાનું નામ રેવરેન્ડ સ્ટીફન જેનર, તેઓ પાદરી હતા. તેઓ ખૂબ જ આધ્યાત્મિક વ્યક્તિ હતા. મિત્રો, 18મી સદીમાં ઓરી અછબડાનો મહાપ્રકોપ સમગ્ર વિશ્વની અંદર ખૂબ પ્રથરાયો હતો. સવિશેષ યુરોપીય દેશોની અંદર આ રોગ ભયંકર રીતે આગળ વધી રહ્યો હતો. મિત્રો, હજારોની સંખ્યામાં બાળકોએ આંખો ગુમાવી હતી. પોતાની સુંદર મજાની એ આંખો ગુમાવી હતી, પોતાની દ્રષ્ટિ ગુમાવી હતી, અને કેટલા લોકો મૃત્યુને પણ ભેટ્યા હતા. મિત્રો, આ દ્રશ્ય જોઈ એડવર્ડનું એ હૃદય પીગળી ગયું અને કોઈ પણ રીતે આ રસી શોધવાનો તેણે નિર્ણય કર્યો. ખૂબ જ મહેનત બાદ રસીની શોધ કરી. મિત્રો, આટલી લીટીમાં કહેવું ખૂબ સરળ છે, પણ એ રસી શોધતા પોતાની જિંદગીના અમૂલ્ય દિવસો, અનેક દિવસો, અનેક વર્ષો એણે આ રસીની શોધ માટે પોતાની અમૂલ્ય જિંદગીના દિવસો ખર્ચી નાખ્યા હતા. અને 1803માં રસી માટે ખાસ સંસ્થા ઊભી કરી, જેનું નામ રોયલ જેનેરિયન સંસ્થા. આ સંસ્થાની સ્થાપના બદલ ઓક્સફોર્ડ વિશ્વવિદ્યાલયે તેમને ડૉક્ટર ઓફ મેડિસિનની પદવી આપી, MDની પદવી આપી, અને તેઓને સન્માનિત કર્યા. તેઓ આખા વિશ્વમાં ઇમ્યુનોલોજીના પિતા, ધ ફાધર ઓફ ઇમ્યુનોલોજી તરીકે ઓળખાયા અને તેઓ પ્રસિદ્ધિ પામ્યા. બ્રિટિશ સંસદે તો તેઓને 1802 અને 1806 એમ બે વાર ખૂબ મોટી ધનરાશિ આપી અને સન્માનિત કર્યા હતા. જો જેનેરે આ દુનિયામાં જન્મ લીધો ન હોત તો, જો જેનેરે આ વિશ્વની અંદર જન્મ લીધો ન હોત તો, આજે 1.5 કરોડ લોકો દર વર્ષે આ રોગથી મૃત્યુને ભેટા હોત અને પોતાની દ્રષ્ટિ પણ ગુમાવી હોત. તેથી મિત્રો, ફરી એકવાર આપણે એડવર્ડ જેનરનો ખૂબ આભાર વ્યક્ત કરીએ. થેન્ક યુ સો મચ એડવર્ડ જેનર. થેન્ક યુ સો મચ. આભાર.